કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલના લસણિયા બટેટાની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ। તો કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા બટેટા બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝના 6 થી 7 બટેટા લીધા છે। આપણે આ બટેટાને વચ્ચેથી કટ કરી લેશું। જો તમે એકદમ નાની સાઇઝની બટેટી લેતા હોય તો એને આખી જ રાખવાની, અને આ બટેટા છે એ કાચા જ છે। તો હવે આપણે બધા બટેટા છે એને આવી રીતે કટ કરી લીધા છે। હવે કાંટા ચમચીની મદદથી આપણે એમાં આવી રીતે કાણા પાડી લેશું, જેનાથી આપણે જ્યારે આ બટેટાને તળીને બનાવીશું તો એ અંદર સુધી પાકી જાય। તો અહીં આપણે બધા જ બટેટાને આવી રીતે કાંટા ચમચીની મદદથી કાણા પાડી લેવાના છે, અને ત્યારબાદ આપણે હવે શાક બનાવીશું। તો સૌપ્રથમ એક પેસ્ટ બનાવવાની છે। તો મિક્સર જારમાં આપણે અહીં 15 થી 20 લસણની કળીઓ લેવાની છે, અને ત્યારબાદ 1 ઇંચ આદુના ટુકડાને મેં આવો ઝીણો સમારી લીધો છે, અને તીખાશ માટે મેં અહીં 1 તીખી મરચી છે એને આવી રીતે કટ કરી લીધી છે, અને 3 દેશી ટમેટાં છે એને આવી રીતે ઝીણા સમારી લીધા છે। એને આમાં નાખી દઈશું। તમે ટમેટાં બીજા કોઈ પણ લઈ શકો છો। અને હવે એક નાની ડુંગળી છે એને પણ આવી ઝીણી સમારી લીધી છે। ડુંગળી છે એ ઘણા લોકો લસણિયા બટેટામાં નથી નાખતા હોતા, તો એ બિલકુલ ઓપ્શનલ છે। હવે એક ફાઇન પેસ્ટ બનાવવાની છે। તો આ આપણી લસણિયા બટેટા માટેની જે મસાલાની પેસ્ટ છે તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એક વાટકામાં એને ટ્રાન્સફર કરી લઈએ, અને ત્યારબાદ એક પેનને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર રાખી અને 3 ટેબલસ્પૂન જેટલું તેલ નાખવાનું છે। લસણિયા બટેટામાં તેલ થોડું આગળ પડતું રાખવાનું, અને આમ બી આપણે અહીં બટેટા એકદમ કાચા લીધા છે તો એને તળવા માટે પણ તેલ થોડું જોશે। તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જે બટેટા લીધા છે એને આવી રીતે પહેલાં તળી લેવાના છે। તમે બાફીને પણ આ લસણિયા બટેટા બનાવી શકો છો, પણ એકદમ ઢાબા સ્ટાઇલ જે લસણિયા બટેટા બને છે એ આવી રીતે તળીને જ બનાવવામાં આવતા હોય છે। તો તળીને બનાવવાથી એનો સ્વાદ છે થોડો અલગ આવે છે, તો આ રીતથી જરૂરથી બનાવવા। હવે આપણે અહીં ગેસની ફ્લેમ છે મીડિયમ રાખી અને બટેટાને સરસ રીતે તળી લેવાના છે। અહીં બટેટા તળાઈને તૈયાર થઈ જાય એટલે આપણે છરીની મદદથી ચેક કરીશું। તો છરી આસાનીથી અંદર જતી રહે એનો મતલબ કે બટેટા તળાઈ ગયા છે, તો આપણે એને કાઢી લેશું। મારે આ બટેટા તળતા મીડિયમ ફ્લેમ પર 4 થી 5 મિનિટ જેવો સમય લાગ્યો છે। તો બટેટા મેં બધા કાઢી લીધા છે। હવે આપણે જે તેલ બચ્યું છે એમાં આપણે શાક બનાવીશું। તો આ ગરમ તેલમાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અને જીરું કકડી જાય ત્યારબાદ 2 તજના ટુકડા, 1 બાદિયું, 3 થી 4 લવિંગ, 1 તમાલપત્ર, અને ચમચીની મદદથી એને મિક્સ કરી લેશું। તો આપણો આ વઘાર તૈયાર થઈ ગયો છે। હવે ગરમ તેલમાં જ આપણે 1/2 ટીસ્પૂન જેટલી હળદર નાખી દઈશું, અને ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી હતી મિક્સરમાં એને આમાં નાખી દેવાની છે, અને હવે આ પેસ્ટને મીડિયમ ફ્લેમ પર આપણે 2 મિનિટ સુધી સોતે કરવાની છે, જેનાથી ટમેટાની અને ડુંગળીની કાચી સ્મેલ છે જતી રહે અને સરસ રીતે કૂક થઈ જાય। અને જેવી આ પેસ્ટમાંથી તેલ છૂટું પડવા લાગશે ત્યારબાદ આપણે મસાલો કરીશું। તો અહીં મસાલામાં રેગ્યુલર આપણા જે મસાલા ઘરમાં હોય એ જ કરવાના છે। તો અહીં તેલ છે છૂટું પડવા લાગ્યું છે, તો હવે મસાલા કરીએ। તો મેં અહીં મસાલામાં 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, અને જો પસંદ કરતા હોય તો 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલું મીઠું, અને હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું। તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આપણે એમાં આ બટેટા નાખી દઈશું, જેનાથી બટેટા છે એની અંદર આ બધા મસાલાની ફ્લેવર છે સરસ રીતે બેસી જાય। તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ બટેટાને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરવાના છે। તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું છે। તો હવે આપણે આમાં ઉમેરી દેવાનું છે દહીં। તો મેં લગભગ અહીંયા અડધો કપ જેટલું મોળું દહીં લીધું છે, એને આમાં એડ કરી દઈશું। વધારે પડતું આ દહીં ખાટું નથી, અને દહીં જેવું એડ કરો એટલે તરત જ એક જ ડાયરેક્શનમાં ફટાફટ એને મિક્સ કરી લેવાનું, નહીંતર દહીં છે ફાટી જશે। તો આ વસ્તુ છે એ જ્યારે દહીં એડ કરો ત્યારે આ વસ્તુ યાદ રાખવાની। આમ કરવાથી આ કાઠિયાવાડી લસણિયા બટેટાનો સ્વાદ એકદમ ઢાબામાં મળે એવો બને છે। તો આપણે દહીં મિક્સ કરી લીધું છે। હવે એક વખત તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરી લેશું। તો લગભગ 2 થી 3 મિનિટમાં તેલ છૂટું પડી ગયું છે।
તો હવે છેલ્લે આ ગ્રેવીને થીક કરવા માટે મેં અહીં શેકેલી સિંગનો ભૂકો લીધો છે. અહીં આપણે 2 ટેબલસ્પૂન જેટલો નાખીશું અને મેં શેકેલી સિંગનો ભૂકો લીધો છે એટલે છેલ્લે નાખીએ છીએ. જો તમે કાચી સિંગનો ભૂકો લેવાના હોય તો જ્યારે મસાલો બધો કરો ત્યારે જ નાખી દેવાનો. તો અહીં 2 ટેબલસ્પૂન જેટલો ભૂકો નાખ્યા બાદ છેલ્લે થોડી કસૂરી મેથી છે એને આવી રીતે હાથેથી ક્રશ કરીને નાખી દેશું, જેનાથી એની ફ્લેવર છે એકદમ ઢાબામાં મળતા લસણિયા બટેટા જેવી આવે. અને બધું મિક્સ કરી દેશું. તો આપણું આ લસણિયા બટેટાનું શાક છે તૈયાર થઈ ગયું છે. તો છે ને કેટલું આસાન બનાવવું. આ શાકને રોટલા, પરોઠા અને ભાખરી સાથે સર્વ કરવામાં આવે છે. તો હવે છેલ્લે કોથમીર નાખી ગાર્નિશ કરી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ત્યારબાદ એક વખત મિક્સ કરી લેશું. અહીં આપણે લીંબુનો રસ, આમચૂર કે એવી કોઈ પણ વસ્તુનો યુઝ કર્યો નથી. તો હું આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.